નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર કાર્તિક બદ્રા. હું એક બાળરોગ નિષ્ણાત છું. મિત્રો, સૌપ્રથમ આપ સૌને હોળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મિત્રો, હોળી એ ખુશીઓનો પ્રસંગ છે, પણ થોડીક કાળજી રાખીએ તો એક ડૉક્ટર તરીકે હું થોડીક વાતો શેર કરવા માગું છું કે જેથી આ ખુશી અને સાથે સાથે આપણી તંદુરસ્તી પણ હોળીના પ્રસંગે બરકરાર રહે. સૌપ્રથમ આપ ખાસ કરીને આપના બાળક સાથે જ હોળી રમો અને રમવાનો આગ્રહ રાખો. અને ત્યારે એ જરૂર આગ્રહ રાખો કે આપ હોળી બગીચામાં કે ઘાસવાળી જમીન પર રમો. આનાથી હોળી રમતા રમતા વાહન સાથે ભટકાવાની, એક્સિડન્ટના પ્રસંગો નિવારવાની શક્યતા રહેશે. અને સાથે સાથે જો હોળી રમતા રમતા પડી પણ જવાય તો ફ્રેક્ચર કે માથાની ઇન્જરી એટલે કે હેડ ઇન્જરી કે જે જીવલેણ બની શકે એ નિવારી શકાશે. યાદ રહે, આપના બાળકને જમીન પર કે ગ્રાઉન્ડ લેવલ પર જ હોળી રમાડવાનો આગ્રહ રાખો. બિલ્ડિંગના માળ પર હોળી રમતા રમતા બાળકની પડવાની શક્યતાઓ રહે છે અને આવા ઘણાય અશુભ પ્રસંગો હોળીના દિવસે બનતા હોય છે. જો આપના બાળકો પિચકારીથી રમતા હોય તો તેમને પિચકારી ગળાથી નીચેના ભાગમાં રંગ ઉડાડવા માટે જ વાપરતા શીખવો. યાદ રહે, આંખ, કાન કે નાકમાં રંગો જાય ત્યારે શરીરને મોટું અને ક્યારેક કાયમી નુકસાન થઈ શકે છે. અને હા, આપ રંગોથી હોળી રમતા હો ત્યારે ફૂલો તથા કુદરતી રંગોથી જ હોળી રમવાનો આગ્રહ રાખો. બજારમાં મળતા કૃત્રિમ રંગો શરીર માટે ફક્ત ખતરનાક નથી પરંતુ ઘાતક હોય છે. અને આમાંના કેટલાય રંગો કેન્સર જેવા રોગ માટે જવાબદાર હોય છે. દાખલા તરીકે, હોળીના રંગોમાં જે કાળો કલર વપરાય છે એમાં લેડ ઓક્સાઇડ નામનું કેમિકલ હોય છે જે કિડનીને ઘાતક બને છે. એમાં જે લીલો કલર હોય છે એ કોપર સલ્ફેટ હોય છે જે આંખોને નુકસાન કરે છે અને એલર્જીની સાથે સાથે ઘણીવાર અંધાપો પણ સર્જે છે. કલરમાં જે લાલ કલર હોય છે એમાં મર્ક્યુરિક સલ્ફેટ નાખવામાં આવે છે જે ચામડીના કેન્સર માટે જવાબદાર છે. એમાં જે ભૂરા કે બ્લુ કલરના જે કલર વપરાય છે એ પ્રુશિયન બ્લુ છે જે ચામડીના કેન્સરને નોતરે છે. અને છેલ્લે એક પ્રાર્થના. ભારતમાં અત્યારે કેટલાય વિસ્તારો દુષ્કાળની ઝપેટમાં છે. લોકોને પીવાના પાણીના પણ ફાંફા છે. ત્યારે આપણે શક્ય તેટલો પાણીનો વ્યય ઓછો કરીએ અને રેઇન ડાન્સ વગેરે ટાળીએ, અથવા તો રેઇન ડાન્સના વખતે આ જ પાણીનો ફરીથી ઉપયોગ થાય એવા પ્રયત્ન કરીએ અને આપણે પાણી બચાવીએ અને દેશની મોટી સેવા કરીએ. આપ સૌને ફરીથી હોળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. નમસ્તે. ભારત માતા કી જય.